ભરૂચમાં 29 એપ્રિલે સીએસઆર કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આયોજિત આ કોન્ક્લેવમાં વાગરા તાલુકાનો બેઝલાઇન સર્વે રિપોર્ટ લોન્ચ કરવામાં આવ્યો. આ ઉપરાંત વિકાસની દિશામાં સીએસઆરનો કઈ રીતે ઉપયોગ થઈ શકે તે ઉપર પોતાના વિચારો રજૂ કરાયા છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક જિલ્લો છે અને અહીંના ઉદ્યોગોનું દેશના વિકાસમાં ખૂબ મોટું યોગદાન છે. ત્યારે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા ઉદ્યોગો સીએસઆર એક્ટિવિટી અંતર્ગત કેવા કામો કરી શકે તે હેતુથી સીએસઆર કોન્ક્લેવ 2022નું આયોજન કરવામાં આવ્યું હતું. કોન્ક્લેવનો મુખ્ય હેતુ કોર્પોરેટની સામાજિક જવાબદારીઓ દ્વારા અસરકારક પરિવર્તન છે. આ કોન્ક્લેવના ઉદઘાટન સમારંભમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, સુનિલ પારેખ, રાજેશ શાહ, નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડા, બીડીએમએના પ્રમુખ હરીશ જોશી, સીએસઆર ચેરમેન નિર્મલસિંહ યાદવ, સીએસઆર કાર્યક્રમના ચેરમેન કે શ્રીવત્સન ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અદાણી ફાઉન્ડેશનના શ્રીમતી ડોક્ટર પ્રીતિ અદાણી, આઈએએસ શ્રી એમ થેનાર્સન ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક દુષ્યંતભાઈ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણાએ વર્ચ્યુઅલ માધ્યમથી ભરૂચના વિકાસ અને સામાજિક ઉત્થાન પર ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કોર્પોરેટ એલાયન્સ થકી સમાજનું નિર્માણ વિષય પર શ્રીમતી અર્ચના જોશી, શ્રીમાન લાલરામ બિહા, શ્રીમાન એન કે નાવડિયાએ સંબોધન કર્યું હતું. બિઝનેસ ફિલોસોફી અને સીએસઆર વિષય પર નિવૃત્ત આઈએએસ એ એમ તિવારી, ડોક્ટર વાય એસ રેડ્ડી, શ્રીમાન વિવેક પ્રકાશ, શ્રીમાન કલોલ ચક્રવર્તી, શ્રીમાન અશોક પંજવાનીએ પોતાની વાત મૂકી. આ ઉપરાંત છેલ્લા અને ત્રીજા સેશનમાં ફોકસ ઓન લિવેબલ ભરૂચ એટલે કે ભરૂચને રહેવાલાયક વધુ સુંદર કઈ રીતે બનાવવું એ વિષય પર જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરી, ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ કમલેશ ઉદાણી અને કોર્પોરેટર એડવાઇઝર શ્રી સુનિલ પારેખે માહિતગાર કર્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા ટૂંક જ સમયમાં માય લિવેબલ ભરૂચ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવશે, જે અંતર્ગત ભરૂચ શહેરને વધુ સુંદર અને સ્વચ્છ કઈ રીતે બનાવાય તે દિશામાં પ્રયાસો હાથ ધરવામાં આવશે. જિલ્લાના ઉદ્યોગો અને વહીવટીતંત્ર સાથે મળીને અન્ય શહેરોની જેમ ભરૂચને પણ રહેવાલાયક બનાવે તે માટેની નેમ ઉપાડવામાં આવી છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સીઈઓ જયેશ ત્રિવેદી, સ્ટાફ તથા અન્ય સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ભરૂચમાં આજરોજ સીએસઆર કોન્ક્લેવ પહેલી વખત આ પ્રકારનું એક આયોજન થયું અને 200થી વધારે પાર્ટિસિપન્ટ્સે એમાં એડ્રેસ કર્યું. ડિગ્નિટરીઝ પણ ઓનલાઈન જોડાયા, હાજર રહીને પણ જોડાયા. ભરૂચ એક ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રિક્ટ છે અને ભારતની જે મોટી કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના નામ બોલીએ તો તમામ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા જોવા મળે. આ ઇન્ડસ્ટ્રીઝ સાથે મળીને પોતાની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે સારામાં સારી એક્ટિવિટી કઈ રીતે કરી શકે, દેશના વિકાસમાં પોતાનો ફાળો કઈ રીતે આપી શકે અને વિવિધ આયામોમાં નાગરિકોના વિકાસમાં કઈ રીતે પાર્ટનર્સ બની શકે, આ પ્રકારનું એક મંથન થયું અને ઘણું ચર્નિંગ થયું. અને અમે ખરેખર આજે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનને હું અભિનંદન આપું છું કે આવા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું જેની અંદર કોર્પોરેટ કંપનીઝ દ્વારા જિલ્લાના અને દેશના વિકાસ માટેનું આ ગહેરા ચિંતન સુધીની ઓપોર્ચ્યુનિટી મળી છે. ફરીથી ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન. તમામ પાર્ટિસિપન્ટ્સ જેમણે આજે ભાગ લીધો છે, અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે થોડા સમયમાં એના મેજર રિઝલ્ટ્સ પણ આપણી પાસે હશે. થેન્ક યુ. ભરૂચ શહેરને લિવેબલ બનાવવા માટે, લિવેબિલિટી મીન્સ ઇન મેની આસ્પેક્ટ્સ, કે એક નાગરિક તરીકે આપણે જીવીએ તો જીવવાનો જે ખૂબ વધારે આપણને આનંદ હોય એવું એક પ્રકારનો કોન્સેપ્ટ, જ્યાં સવલતો તમામ પ્રકારની હોય, આ પ્રકારના એક ભરૂચ સિટીના અંદર કોર્પોરેટના સપોર્ટ સાથે ગવર્નમેન્ટના ડેવલપમેન્ટના એક પ્રોજેક્ટ માય લિવેબલ ભરૂચ આપણા દ્વારા શરૂ હવે કરવામાં આવી રહ્યો છે. આપણે જણાવતા આનંદ થાય કે સફાઈથી લઈ અને લોકોને રિક્રિએશનલની સારામાં સારી ફેસિલિટી મળે એ માટે કંપનીઝ પોતાનું સીએસઆર ફંડ્સ આપી રહી છે. હમણાં જ હજી વી હેવ જસ્ટ લોન્ચ્ડ અને 40 લાખથી વધારે ફંડ તો આજે અમને મળી ચૂક્યું છે અને હવે થોડા દિવસમાં અમે
ત્યાં સફાઈના આખું એક ડિટેલ્ડ આયોજન કરી રહ્યા છે સિટીનું, અને પાર્કિંગથી લઈને સિટીમાં નાના નાના રિક્રિએશનલ સ્પેસીસ ડેવલપમેન્ટથી લઈને આખું એક ડિટેલ આયોજન થશે અને નાગરિકોને પણ આમાં સામેલ કરવામાં આવશે અને વ્યૂ લેવામાં આવશે. થેન્ક યુ. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા સીએસઆર કોન્ક્લેવનું આજે ભરૂચમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં કલેક્ટર શ્રી તુષાર સુમેરાજી, જીઆઈડીસીના વાઇસ ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર શ્રી એમ તેનારસન, અદાણી ફાઉન્ડેશનના પ્રીતિબેન અદાણી, દુષ્યંતભાઈ, અરુણસિંહજી રાણા આપણા ધારાસભ્યશ્રીઓ, એમણે બધા ઘણા બધા લોકોએ વર્ચ્યુઅલી અને ફિઝિકલ હાજર રહીને આજે આ સીએસઆર કોન્ક્લેવના ઉદઘાટનમાં અને માર્ગદર્શન આપ્યું. અને ખાસ કરીને જો આની ફલશ્રુતિ જોઈએ તો પહેલીવાર ગુજરાતની અંદર એવો એક્સ્ટ્રાઓર્ડિનરી સર્વે કરવામાં આવ્યો, એસ્પેશિયલી વાગરા તાલુકાના 66 ગામનો, કે જેનો કમ્પ્લીટ બેઝલાઇન ડેટા, નીડ એસેસમેન્ટ ડેટા તેમજ સીઈઆર અને સીએસઆરમાં કયા કયા પ્રોજેક્ટોને હાથમાં લઈ શકાય એ અંગેનો આખો તલસ્પર્શી અભ્યાસનો રિપોર્ટ BDMAના સીએસઆર ફોરમ દ્વારા તૈયાર કરવામાં આવ્યો, જે આઈ થિંક આગામી 10-15 વર્ષ સુધી અહીંની કોર્પોરેટ તેમજ ગવર્મેન્ટને પણ ખૂબ મદદરૂપ થશે કે કયા ગામની અંદર શું જરૂરિયાતો છે, અને જો એ જરૂરિયાતોને પૂરી કરવા માટે સીએસઆર અને સરકારના સહિયારા પ્રયાસોથી જો કામ કરવામાં આવે તો એક બેન્ચમાર્ક અને એક મોડેલ તરીકે પ્રસ્થાપિત થશે. આ ઉપરાંત અત્યારે આપણા ભરૂચ જિલ્લાની અંદર કેટલા બધા ઉદ્યોગો આવેલા છે, દરેક પોતપોતાની રીતે કામ કરતું હોય, પરંતુ જ્યારે સાથે મળીને જો બધા ઉદ્યોગો કોઈ મોટા પ્રોજેક્ટો હાથ પર લે તો એ રિવોલ્યુશનને આપણે વિઝિબલી જોઈ શકીએ. અને ભરૂચ કે જ્યાંથી દર વર્ષે લગભગ 10,000 કરોડની GST ઇન્કમ છે, તો એનો મહત્તમ લાભ એની અંદર જે સરકારની પાસે આવક થાય છે તેમજ સીએસઆરના ફંડ થકી ઇન્ડસ્ટ્રીઝ જો કન્ટ્રીબ્યુટ કરે તો ઘણું બધું પરિવર્તન આપણે અહીંની સામાજિક જનજીવનમાં લાવી શકીએ. અને એ દિશાની અંદર યોજાયેલી આ કોન્ક્લેવ આજે સંપૂર્ણપણે સફળ રહી છે અને એના 3 સેશન એ ખૂબ જ બધા જ પાર્ટિસિપન્ટ્સો ખૂબ મોટી સંખ્યામાં અને NGO પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા.